નમસ્તે બાળ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ગણિત ગમ્મત વિષય ભણીશું. ગણિત ગમ્મતમાં ચેપ્ટર 2 પાર્ટ 6. તો જુઓ, પેજ નંબર 47, ખૂટતી સંખ્યા લખો. અહીંયા ઈયળનું ચિત્ર આપ્યું છે. તો ઈયળના ચિત્રમાં આપણને શું દેખાય છે? બધી અલગ અલગ સંખ્યા દેખાય છે. જે ખૂટે છે તે આપણે લખવાની છે. તો એકડે એક, પછી બગડે બે, ત્રગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ અને નવ્વડે નવ. એકથી નવ સંખ્યા આપણે લખવાની છે. આગળ પાંચની તરત પહેલાં અને પછી શું આવે? તો પાંચની પહેલાં ચોગડે ચાર અને પછી આવશે છગડે છ. ચાર, પાંચ અને છ. આગળ છની તરત પહેલાં શું આવે? તો છની પહેલાં પાંચડે પાંચ, પાંચ છ અને સાત. આગળ એક પછી શું આવે? તો ઝાડનું ચિત્ર આપ્યું છે, એમાં એક લખ્યું છે. હવે બે, ત્રણ. તો કેટલા ઝાડ છે? ત્રણ ઝાડ છે. તો આપણે નંબર આપવાનો એક, બે અને ત્રણ. તો એક પછી આવે બે, બે પછી ત્રણ. એ રીતે આગળ ચોગડે ચારની તરત પહેલાં અને પછી શું આવે? તો ત્રણ ચાર આપ્યા છે, તો ચોગડે ચારની આગળ આવશે ત્રગડે ત્રણ અને પછી આવશે પાંચડે પાંચ. આગળ પછીની સંખ્યાઓ લખો. અહીંયા ડોલનું એક ચિત્ર આપ્યું છે, તેમાં બગડે બે લખ્યા છે. પછી કેટલા લખવાના? ત્રગડે ત્રણ અને ચોગડે ચાર. બે, ત્રણ, ચાર. એ રીતે પૂરું કરવાનું. આગળ પછીની સંખ્યાઓ કઈ? તો ત્રણ પછી ચાર અને પાંચ. તો અહીંયા પેજ પૂરું થાય છે. આગળ જુઓ, 48 નંબરનું પેજ જુઓ. શૂન્ય, શૂન્ય એટલે કશું જ નહીં. કશું ના વધે. તમારી પાસે પાંચ ચોકલેટ છે અથવા પાંચ કેરી છે, તો પાંચે પાંચ હું લઈ લઉં તો તમારી પાસે શું રહે? શૂન્ય. શૂન્ય એટલે ઝીરો, ગોળમીંડુ. ઓકે, તો જુઓ અહીંયા શૂન્ય, શૂન્યની ગણતરી થાય કંઈ ના. શૂન્ય એટલે કશું નહીં, પણ એકની પાછળ આપણે શૂન્ય મૂકીએ તો એની ગણતરી થાય ને. તો દસ કહેવાય, બે મીંડા મૂકીએ તો સો કહેવાય. એવી રીતે તો આગળ જો એક ટોપલીમાં પાંચ રસદાર કેરી રાખી છે. જો તમે એક લઈને ખાઓ તો કેટલી વધશે? પાંચ કેરીમાંથી આપણે એક ખાઈ જઈએ તો કેટલી વધે? તમારી પાસે પાંચ ચોકલેટ છે ને, તમે એક ખાઈ જાઓ તો કેટલી રહે? તો ચાર વધે. કેટલી વધે? ચાર. હવે બીજા ચિત્રમાં જુઓ, એક ટોપલીમાં ચાર રસદાર કેરી રાખી છે. જો તમે એક લઈને ખાઓ તો કેટલી વધે? ચારમાંથી ત્રણ એક ખાઈ જઈએ તો કેટલી રહે? ત્રણ રહે ને. એક ટોપ આગળ જુઓ, એક ટોપલીમાં ત્રણ રસદાર કેરી રાખી છે. જો તમે એક લઈને ખાઓ તો કેટલી વધશે? ત્રણમાંથી એક ખાઈ જઈએ તો કેટલી વધશે? બે. કેટલી કેરી હતી? પાંચ હતી. તેમાંથી એક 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 ખાઈ ગયા તો કેટલી વધે? હવે બે વધી છે. આગળ જુઓ, એક ટોપલીમાં બે રસદાર કેરી રાખી છે. જો તમે એક લઈને ખાઓ તો કેટલી વધશે? તો એક વધે. વધે ને. હવે જુઓ આગળ, એક ટોપલીમાં એક રસદાર કેરી રાખી છે. જો તમે એક લઈને ખાઓ તો કેટલી વધશે? કાંઈ ના વધે, શૂન્ય, ઝીરો. ટોપલી ખાલી થઈ જાય. તો જુઓ અહીં ચાર છોકરીઓ છે, પાંચ છોકરીઓ છે, બરાબર. તો પાંચે પાંચે એક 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 કેરી લઈને ખાઈ લીધી. તો કશું વધ્યું કાંઈ નહીં, ટોપલી ખાલી થઈ ગઈ. કોઈના માટે કેરી બચી નહીં. એની મમ્મી પૂછે છે, ટોપલીમાં કેરી હતી તે ક્યાં ગઈ? તો કહે છે, અમે બધી ખાઈ ગયા. તો ટોપલીમાં શૂન્ય વધ્યું એટલે કે ઝીરો. ટોપલી ખાલી, શૂન્ય એટલે એનો મતલબ કંઈ જ નહીં. તો સમજાય છે ને બાળકો? તો અહીંયા સુધી આપણે જોઈ ગયા. બીજું આવતા પીરિયડમાં જોઈશું. ઓકે, આવજો બાળકો.